એને હે રામ સંભળાવ. આગળ सबका स्वामी सबका स्वामी तू ही तो है राधा. ओके હવે કબીર એ સંભળાય એને શું કહેવાય? બન કે કભી શામ બન કે પછી એ આવો શું કહેજો, ગણપતિ દાદા તમે આવો તો પૂજન તમારું થાય. ગણપતિ દાદા તમે તો આવો તો પૂજન તમારું થાય. સ્નુ દાદા તમે તો આવો તો પૂજન તમારું થાય. હનુમાન દાદા રે તમે તો આવો તો ફૂલ તમારું. હવે એબીસીડી કહી દે. એબીસીડી બોલી દે. કે લવ યુ કાવ્ય. કાવ્ય ને બેટા અને માસી ને બેઉને લવ યુ કે. Happy Father's Day, Kaya!